રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગહેલોત કોરોના સંક્રમિત ટ્વીટ કરીને આપી માહિતી. ગઈકાલે સુરતની મુલાકાત દરમિયાન ગહેલોતના સંપર્કમાં આવેલા કોંગ્રેસના અનેક નેતાઓ ચિંતામાં. સિક્કિમના નાથુલા પાસે બરફના ખતરનાક તોફાનમાં 7 પ્રવાસીઓના મોત, 150થી વધુ લોકો દબાયા હોવાના અહેવાલ અને સેના તેમજ પોલીસનું રેસ્ક્યુ ઓપરેશન. જગતના તાત પર ફરી માવઠાની ઘાત, આજથી 3 દિવસ કમોસમી વરસાદની હવામાનની આગાહી. કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પડી શકે છે માવઠું. આમ આદમી પાર્ટીની ગુજરાત વિરોધી માનસિકતા ફરી સામે આવી. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ અલગ ભીલ પ્રદેશ જાહેર કરવાની કરી માંગ. આગામી દિવસમાં ભીલિસ્તાન માટે ચલાવાશે હુકમ મુહિમ. 24 એપ્રિલથી રાજકોટ મુંબઈ વચ્ચે શરૂ થશે વધુ એક ફ્લાઇટ. ઇન્ડિગો એરલાઇન્સે મુસાફરોના ટ્રાફિકને ધ્યાનમાં રાખીને કરી જાહેરાત.